સ્ટ્રોબેરી લસ્સી બનાવવા માટે જોઈશે 4-5 સ્ટ્રોબેરી, 1 બાઉલ દહીં, જરૂર મુજબ ખાંડ. સૌપ્રથમ સ્ટ્રોબેરીને પીસી લેવી. ખાંડ પણ જોડે જ ઉમેરી દેવી. સ્ટ્રોબેરી પીસાઈ જાય એટલે દહીં ઉમેરી દેવું. દહીં મીડિયમ લેવું, ન મોડું ન ખાટું. તૈયાર છે આપણી સ્ટ્રોબેરી લસ્સી. આમાં વધારે રીચ કરવા માટે મલાઈ પણ ઉમેરી શકાય છે. હવે આપણે સર્વ કરશું. તૈયાર છે આપણી સ્ટ્રોબેરી લસ્સી.